અપડેટ થાય બોલેરોના ઈ બધાય બહુ વાયરલ થાય. ઓડીનો ગીવે કરો. આ ઓલે પાણી. હેલો ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ ચેનલ. સ્વાગત છે તમારું ધ્યાની મોટર ગેરેજની અંદર. અત્યારે આપણી પાસે આવે છે મારુતિ સુઝુકીની ઇકો ગાડી, જેમાં એન્જિનમાં ફોલ્ટ હોવાના હિસાબે આપણે એન્જિનને બહાર કાઢવાનું છે. આપણે એન્જિનમાં શું ફોલ્ટ છે આપણે ભાઈ? ધુઆं કાઢે, ધુઆં દે રહી છે. ધુવાડો કાઢે, પહેલેથી મોબાઈલ કાઢે. પાછળ બતાવો, પાછળ કાઢવાનું થઈ ગયું. હે હા ઈ ને આમ સામે પડ્યું ઈ બમ્પરમાં. આની કરામત છે ભાઈ. તમારા ગેરેજમાં આવીને ખરાબ કરો, શરમ ન થતી ને કઈ? એન્જિનમાંથી હોય હાલો બોલ. તમે જોયું એ પ્રમાણે એન્જિનમાં ફોલ્ટ છે. હવે એ એન્જિન નીચે ઉતારીને એનું સોલ્યુશન કાઢવાનું છે આપણે. તો એન્જિન નીકળ્યા પછી ખ્યાલ પડે કે એમાં શું ફોલ્ટ છે. બરોબર ને સાગરભાઈ? બરાબર. અમારા ધવલભાઈ બંને ભાઈઓ થઈને અમારું એન્જિનનું કામને અંજામ આપશે. બન્યા વિડીયોમાં તમને આગળ પ્રોસેસ આખી ખબર પડશે કઈ રીતનું છે. તેજમાંથી સાપડો કાઢવાનો હોય. તો ફ્રેન્ડ્સ 80% કામ કમ્પ્લીટ થઈ ગયું છે આપણે ઇકોની અંદર. 80% એન્જિન આપણે ઉતરી ગયા છે, તમે જોઈ શકો છો. શું નાખો? આ ઓલે પાણી. પિસ્ટન નાખો દો. ઓફરમાં પિસ્ટન નાખવા પડે. પૂરા ટ્રેડ એમાં શું હાલે? ડોટ પ્લે હાલે. હમણાં ઓલો આવે કે હાલો કરશો ને કાંઈ. પછી એમાં આવ્યું જો આ પ્લે હોય ને ઓલું હાથું કરો એટલે એને જ આપવાનું. એમ રીંગુ ગઈ છે. રીંગુ પહેલાં જ છે. આટલી બધી પ્લે ન હોય. આ સારી બધી પ્લે છે. ખાલી રીંગુ બેહાડવી જોઈએ એમ ને? પિસ્ટન નહીં નાખવા પડશે. શું કરવાનું બાપુ આમાં? તો જયરાજભાઈ શું કરવાનું છે આમાં? આમાં આખી સાઈડ કલર કરવાની છે. આખી સાઈડ કલર કરવાની છે. આ કે ગોળા તમે જોઈ શકો છો. સ્ક્રેચીસ છે આપણી બોડીમાં. અહીંયા પણ પુઠ્ઠાનો સેટ નાખવાનો છે. હેન્ડલ નાખવાના છે. હેન્ડલ નવા નાખવાના છે. બાપુ ડેકી માઇલો ને એવી અધીર ચડી ગઈ છે. આવડું આપણને કે જે આ પાર્ટ છે ડેકી નવી નખવી દો ને. રહી ગયું હે ને. આ પાર્ટ પણ કરવાનો છે. તમે જોઈ શકો.
રિપેર કરવાનું હતું એન્જિન રિપેર થઈ ગયું છે અને ફિટિંગ પણ થઈ ગયું છે. કાલે વર્કિંગ ડે ઉપરનો 3 રવિવારની રજા હતી. એ દિવસમાં આવીને આપણે વર્કર્સે કામ કરી નાખ્યું છે. તમે જોઈ શકો છો એન્જિનનું વર્ક ડન થઈ ગયું છે ફાઇનલી અને હેડ બનાવવાનો હતો. હેડ બનીને આવી ગયો છે અને ફિટિંગ પણ થવા ઉપર છે. હવે થોડી વારની અંદર એન્જિન ઉપર ચડાવીને એને આપણે ફિટિંગ કરવાનું રહેશે અને બોડી કામ પણ ઘણું ખરું થઈ ગયું છે. તમે જોઈ શકો છો બોડી કામનું કામ પણ ચાલુ છે અને બેક સાઈડમાં ડેકી છે. ડેકીને પણ ઉતારી લેવામાં આવી છે. એના પણ કામ કરવાનું છે. તમે જોઈ શકો આ સાઈડનો દરવાજો છે ને કે ફેન્ડર છે. આઈ થિંક આ આખી સાઈડ આપણે કમ્પ્લીટ કરવાની છે જેથી કરીને આખું બધું પ્રોપર રીતે વર્ક થશે. આપણે આમાં ગાડીમાં એન્જિન કર્યું છે, એક સાઈડ આખી કમ્પ્લીટ કરી છે અને ફાઇનલ આનું એસ્ટિમેટ તમને કેટલામાં ગાડી પડશે નહીં તમને પછી કહેવામાં આવશે કે કેટલા સુધીમાં ગાડી પડે છે. સો ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો કે આપણે એક ઇકો આવેલી છે. ઇકોની અંદર બોડી વર્ક ચાલુ છે તો આપણે જે વર્કર્સ છે એને પૂછીએ કે કેટલું આમાં વર્ક કરવાનું છે. સંજીવભાઈ કેટલું ડેમેજ છે ગાડીમાં? 2 દરવાજા, આગળ ફેન્ડર, પાછળની ક્વાર્ટર પેનલ અને ડેકી, બધી વસ્તુ ડેમેજ છે. એમાં બોડી વર્ક કરવાનું છે બરાબર. કેવી ઘણી ખરી હાલત ખરાબમાં છે કે ડેન્ટ છે અને ડેકી ખુલી ગઈ હતી, સાઈડ ખુલી ગઈ હતી ડેકી. ઓકે એટલે તમે બધા પાર્ટ જોઈ શકો છો અત્યારે હવે કે કઈ રીતનું આપણે આખી બોડી વર્ક થઈ છે અને કયા કયા પાર્ટ બોડી વર્કમાં કરવાના છે. ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો કે અત્યારે આપણી પાસે જે ઇકો આવેલી છે ને ઇકોની અંદર બોડી કામ બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને સનલાઇટ આમાં ભરાઈ ગઈ છે. લાપી કામ થઈ ગયું છે જોઈ શકો છો. લાપી કામ કમ્પ્લીટ થઈ ગયું છે, સનલાઇટ ભરાઈ ગઈ છે. એટલે હવે આમાં આપણે પાલિશ મારીને એની પેન્ટ જ મારવાનું રહેશે. પેન્ટ લાગી જાય ત્યાં બધી ગાડી આપણી કમ્પ્લીટ થઈ જશે. ઉપરની સાઈડ તમે જોયું છે ઘણો ડેન્ટ હતો એ પણ કમ્પ્લીટ થઈ ગયો. ગાડી આપણી હવે પેન્ટ વર્કમાં જશે. બસ તમે જોઈ શકો છો ઇકોની અંદર અત્યારે આપણે સેન્ડિંગનું કામ ચાલુ છે અને સેન્ડિંગ કરવું જરૂરી છે. લાપીને સનલાઇટ માર્યા પછી તો સેન્ડિંગ ન થાય તો પ્રોપર લેવલિંગ આવતું નથી. એકદમ આ બંને મિક્સ થઈને આખું લેવલ આવી જાય છે જેથી કરીને પેઇન્ટમાં જે બબલ્સ ને ડસ્ટ ને જે ઓલા માઇનોર આવા પોઈન્ટ જે આવે છે એની પોઈન્ટ ન આવે એના માટે આ સેન્ડિંગ કરવામાં આવે છે ને એ કર્યા પછી એના ઉપર સબસ્ટેશન મારવામાં આવશે. દુનિયાના વિડીયોમાં તમને હવે જોવા મળશે. તો ફાઇનલી ફ્રેન્ડ્સ આપણે ગાડી પેઇન્ટ માટે રેડી થઈ ગઈ છે અને ફાઇનલી પેઇન્ટની શરૂઆત કરવામાં આવે છે. હવે તમે જોઈ શકો છો પાલિશ બધે કમ્પ્લીટ થઈ ગયું છે અને ફાઇનલી ફ્રેન્ડ્સ અત્યારે તમે જોઈ શકો છો
આપણી પાસે ઇકો આવેલી છે. ઇકોની અંદર પેન્ટ કમ્પ્લીટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. પેન્ટ ડન થઈ ગયું છે. મિરર ફિટ કરવાનો છે બેક સાઈડમાં, ને આમાં પણ મિરર નાખવાનો છે. ગ્લાસ આનો નાખવાનો છે બેક સાઈડનો. અહીંયા કે પેન્ટ બધે ડન થઈ ગયું છે. રાતના સમયે વરસાદ આવ્યો હતો એટલા હિસાબે ગાડી આખી થોડી થઈ ગઈ છે, પણ કાંઈ વાંધો નહીં, બધી પાલિશમાં નીકળી જશે. અને તમે આ જેટલું જોવો છો ને બધું ક્લીન થઈ જશે. ને પછી ફાઇનલ રિઝલ્ટ તમને બતાવશું કે કઈ રીતનું નાખું થશે. અને અત્યારે આ બધું ફિટિંગ કરવાનું બાકી છે હજી. ફાઇનલ લુક તમને પછી બતાવીશ આ ફિટિંગ થઈ ગયા પછી કે કઈ રીતનો આખાનો લુક આવે છે. ઓકે, finally we are changing the headlights. No changing headlight, only bumper changing. Bumper changing. So friends, આપણે ફાઇનલી ઇકો કમ્પ્લીટ થવાની તૈયારીમાં છે, ફૂલ ઓન રેડી છે. તમે જોઈ શકો છો અહીંયા કે બમ્પર ફિટ થાય છે, અહીંયા કે કાચ ફિટ થઈ છે દરવાજાનો, અહીંયા કે લાઇટ ફિટ થઈ છે, બેક લાઇટ ફિટ થઈ ગઈ છે, ઉપરની ટેલ લાઇટ ફિટ થઈ છે. શેનું છે? ગાડીનું જ છે ને. કાચ ચડાવવા હાટું થી દોરી કાઢી છે. બેક સાઈડનો કાચ ચડાવવાનો. ગુઈસું કાઢી ગુઈસું ખાટલો ભરવો. બેક સાઈડની હોય તો કેટલા જણા ભરશે જો એક ગાડીમાં. ઇકો ગુજરાતની શાન, સૌરાષ્ટ્રની શાન ઇકો. કા બાપુ? ધીરજભાઈ, સૌરાષ્ટ્રની શાન इको. इको हमारी जान है, इको तो चाहिए ही चाहिए हमारे को. આ વિડીયોની અંદર 5000 લાઈકે પહોંચાડો એટલે ધીરજભાઈ નવી ઓડી લેશે. કા આપણા ઇકોનો વિડીયો મોસ્ટ ઓફ વાયરલ થાય છે, બધાય અપડેટ થાય છે. બોલેરોના ઈ બધાય બહુ વાયરલ થાય. આપણે બોલેરોના કન્ટેન્ટ હાટુથી છે ને આપણે નવી બોડી જ મગાવી લીધી. અને આ ઇકોનો વિડીયોની અંદર 5000 લાઈક આપી દો એટલે ધીરજભાઈ નવી ઓડી લેશે. ગીવ અવે કરશું. હા બાપુ, ઓડીનો ગીવ કરો, ઓડીનો ગીવ કરો. ઓકે ચાલો, ગીવ થશે. આ ઇકોનો વિડીયોની અંદર 5000 લાઈક હોવી જોઈએ. 5000 લાઈકે વિડીયો પહોંચાડો એટલે ગીવ ફાઇનલ. અને બમ્પર ચેન્જ કરવાનું છે ને આગળનું આ શું છે જોઈ શકો છો. ધીરજભાઈને કહેવા મુજબ આને પણ બમ્પર કહેવાય છે. મારે નવો મોબાઈલ લેવો છે, અડધા સફરજન વાળો, પછી એક એનું સ્ટેન્ડ લઈ લેવું છે. તો ફ્રેન્ડ્સ ફાઇનલી આપણે નવું બમ્પર લાગી ગયું તમે જોઈ શકો છો.
हमारे पास जो इको आई थी उसका कंप्लीट काम वर्क हो चुका है। आप लोग देख सकते हो कि कंपनी कंडीशन में वापस आ चुकी है। ये साइड का जो फेंडर लाइनिंग था, फेंडर लाइनिंग भी करना था। ये साइड का जो फेंडर लाइनिंग था, फेंडर लाइनिंग भी आपने अभी जो लास्ट शॉट में, पहले की शॉट में देखा होगा कि ये पूरा डेंट से भरा हुआ था। ये डेंट इसमें से निकाला है। दरवाजे में थोड़ा बहुत डेंट था और पीछे की साइड में और डिक्की की पार्ट में आपने अभी जो फाइनल शॉट देखे उसके अंदर आपने देखा होगा। तो इस तरीके की पूरी साइड ये रस्टिंग से भरी हुई थी। पूरी की साइड में डेंट था, वो पूरा डेंट निकल चुका है और फाइनल शॉट में आपने देख लिया होगा। सो ऐसी कार आपके पास कोई है और उसमें ज़्यादा डेंट है तो आपको काम करना है तो आप हमारे कांटेक्ट कर सकते हैं। नीचे डिस्क्रिप्शन के अंदर हमारा कांटेक्ट नंबर भी है। आप इको है, ये मारुति सुजुकी की इको कार है। ऐसी कोई भी कार को आपको कंप्लीट करना है तो आप हमारा कांटेक्ट कर सकते हैं। ऐसे ही वीडियो देखने के लिए हमारे चैनल को लाइक, शेयर और सब्सक्राइब करना मत भूलिएगा। थैंक यू सो मच वॉचिंग फॉर दिस वीडियो। लाइक, शेयर एंड सब्सक्राइब। बाय बाय।